વડોદરામાં 5 વર્ષની બાળકીનું શંકાસ્પદ સ્થિતિમાં અવસાન થઈ ગયું છે। ડોક્ટરની ચિઠ્ઠી વગરની કફ સિરપ પીવડાવી દેવાતા આ મોત થયું હોવાનો આક્ષેપ લગાવાયો છે। મેડિકલ સ્ટોરથી લાવેલી સિરપ પીવડાવ્યા બાદ તબિયત બગડી ગઈ હતી। બાળકીના માસીએ દવાની આડઅસરની આશંકા પણ વ્યક્ત કરી છે। ન્યાયની માંગ સાથે હોસ્પિટલ ખાતે સગા સંબંધીઓએ આક્રોશ ઠાલવ્યો હતો। બનાવની જાણ થતાં એસીપી આર.ડી. કવા ગોત્રી હોસ્પિટલ પહોંચી ગયા હતા। પોસ્ટમોર્ટમ રિપોર્ટ બાદ મોતનું સાચું કારણ સામે આવી શકે તેમ છે। પોલીસે કફ સિરપ કબજે કરીને આ કેસમાં તપાસ શરૂ કરી છે। કફ સિરપ પીધાના 24 કલાક બાળકીની તબિયત સ્થિર રહી હતી। બાદમાં બાળકીની તબિયત લથડતા હેલ્થ સેન્ટર ખસેડાઈ હતી। બાદમાં બાળકીને કાશીબા હોસ્પિટલ ખસેડાઈ હતી, જ્યાં બાળકીને મૃત જાહેર કરાઈ હતી। પછી એમણે એવું કીધું કે એને 2 દિવસ પહેલા શરદી તાવ ને એવું હતું, એટલે પછી એ એમના જે કાકા છે એમનું મેડિકલ છે એમાંથી એમણે સિરપ લાવીને પીવડાવી। પછી એવું એમનું કહેવું છે કે બીજે દિવસે થોડું સારું હતું અને સારું હતું દવા પીવડાવી, તો પછી મરણ કેમ થયું એ મને એનો જવાબ જોઈએ છે। અને સરકાર પાસેથી મારી એ જ માંગણી છે કે મારા બેન બનાવી તો હયાત છે જ નહીં, એ બાળકી જે ગુજરી ગઈ એના માતા પિતા 3 વર્ષ પહેલા મરણ પામેલા છે અને બાળકી અમારી જોડે જ રાખતા હતા, પણ હમણાં 6 મહિનાથી એના દાદા દાદી પાસે આપેલી રાખવા। તો મૃતક બાળકીના માવતર હયાત નથી, આથી બાળકી પોતાના દાદી દાદા સાથે રહેતી હતી। થોડા દિવસો પહેલા બાળકીને શરદી ખાંસી થતા બાળકીના કાકા પોતાના જ મેડિકલ સ્ટોર પરથી કફ સિરપ લઈ આવ્યા હતા અને બાળકીને આપવામાં આવ્યું હતું। પોલીસના કહેવા અનુસાર કફ સિરપ પીવડાવવાના બીજા દિવસે બાળકી તંદુરસ્ત હતી, પરંતુ ગત રાત્રિએ બાળકીની તબિયત બગડી ગઈ હતી। ના મરણ જનાર છે એમના માસી તરફથી આક્ષેપો હતા કે કંઈક ખોટું થયું છે, પણ રાઈટ નાઉ અત્યારે વિષય એવો છે કે પંચનામું કર્યા પછી એમનું પીએમ થશે। પીએમમાં પેનલથી થશે અને વિશેરા પણ લેવામાં આવશે અને ફોરેન્સિક રિપોર્ટ આવ્યા પછી એમાં આપણે કંઈક વિવરણ ઉપર આવી શકીએ। આક્ષેપો એવા હતા કે ભાઈ એમનું આવી રીતે કંઈક સિરપ પીવડાવવાથી, પણ હકીકત એવી છે એમના દાદા મરણ જનારના દાદા અને દાદીની રજૂઆત અનુસંધાને કે એમને 17 તારીખે મેડિકલી કંઈક ઇમરજન્સી થઈ હશે, શરીરમાં તાવ અને કળતર ને કફ જેવું છે, તો મરણ જનારના કાકાનું પોતાનું મેડિકલ છે, તો ત્યાંથી એમને સિરપ લાવી અને પીવડાવ્યું છે। બીજે દિવસે બાળકી તંદુરસ્ત અને સારી જ દેખાય છે। તો આ બાળકીના મોતનું સાચું કારણ જાણવા માટે પીએમ રિપોર્ટની રાહ જોવાઈ રહી છે। ખરેખર બાળકીનું મોત કયા કારણસર થયું તે મુદ્દે પીએમ રિપોર્ટ આવ્યા બાદ સાચી હકીકત સામે આવશે।